નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં। મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ। મિત્રો, HNGU સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલ દ્વારા HNGUની જે પરીક્ષાઓ અત્યારે ચાલી રહી છે એની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે। ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો। તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને જોઈએ આજે યુનિવર્સિટી દ્વારા કયા નવા પરિણામો છે એ જાહેર કરી દેવામાં આવે છે। તો એના માટે જે HNGUની ઓફિશિયલ વેબસાઇટ છે hnu.ac.in એના પર હું આવી ગયો છું। આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે અને એના પર આવીને આપણે જોઈએ તો યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ઓગસ્ટ 2023ની અંદર લેવામાં આવી હતી એની અંદર સેકન્ડ યર BHMSનું પરિણામ અને ફોર્થ યર BHMSનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે। આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ જુલાઈ 2023ની અંદર લેવામાં આવી હતી એની અંદર MSc CA એન્ડ IT સેમેસ્ટર 6નું પરિણામ યુનિવર્સિટી દ્વારા તારીખ 12/10/2023ના રોજ જાહેર કરી દેવામાં આવ્યું છે। આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ જૂન 2023ની અંદર લેવામાં આવી હતી એની અંદર MAd સેમેસ્ટર 3 ડેડલાઇન કમ્પ્લીટેડ એક્ઝામિનેશન એટલે કે જે વિદ્યાર્થી મિત્રો 6 વર્ષના સમયગાળાની અંદર એમનો અભ્યાસક્રમ પૂર્ણ ન કરી શક્યા હોય એવા વિદ્યાર્થીઓ માટે યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષા લેવામાં આવી હતી એની અંદર MAd સેમેસ્ટર 3નું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે। આ ઉપરાંત જે પરીક્ષાઓ એપ્રિલ 2023ની અંદર લેવામાં આવી હતી એની અંદર MPhil કેમિસ્ટ્રી સેમેસ્ટર 2 અને MURP સેમેસ્ટર 2નું પરિણામ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે। આ તમામ વિદ્યાર્થીઓ આ વેબસાઇટ પર જઈ અને તેમનું પરિણામ છે એ જોઈ શકે છે। જે રિઝલ્ટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે। થેન્ક યુ સો મચ ફોર વોચિંગ।